નમસ્કાર. આજે છે 18મી મે. દિન વિશેષ શ્રાવ્યમાં હું નિતેશ આપ સર્વનું સ્વાગત કરું છું. આજે છે વર્લ્ડ મ્યુઝિયમ ડે, અર્થાત વિશ્વ સંગ્રહાલય દિન. શ્રોતા મિત્રો, મ્યુઝિયમની કેટલી અગત્યતા છે એ આપણે સૌ જાણીએ છીએ. મ્યુઝિયમ થકી જ આપણે આપણો ઇતિહાસ જોઈ શકીએ છીએ અને જાણી શકીએ છીએ. તો આજે આપ સર્વને આ વિશ્વ સંગ્રહાલય દિનની ખૂબ ખૂબ શુભકામના. અને આજે જન્મદિનની મારે વિશેષ વાત કરવી છે, એ છે આપણા ગુજરાતનું ગૌરવ અને સાહિત્ય જગતના મુઠી ઉંચેરા સાહિત્યકાર શ્રી નિરંજન ભગત સાહેબનો. નિરંજન ભગત, એમનો જન્મ 18 મે ઈસવીસન 1926 રોજ અમદાવાદમાં એક વૈષ્ણવ પરિવારમાં થયો હતો. એમની મૂળ અટક ગાંધી, પરંતુ એમના પિતાશ્રી પોતે ભાવના ગીતોના કાર્યક્રમો કરે એટલે એમને સૌ ભગત તરીકે ઓળખે. એ રીતે આપણા આ કવિશ્રી નિરંજનજીની અટક પણ ગાંધી મટી અને ભગત થઈ ગઈ એટલે આપણે સૌ એમને નિરંજન ભગતના નામે ઓળખીએ છીએ. તેમનું પ્રાથમિક શિક્ષણ અમદાવાદની મ્યુનિસિપલ સ્કૂલમાં થયું અને ત્યારબાદ તેઓએ અમદાવાદની જ LD આર્ટસ કોલેજમાંથી ગ્રેજ્યુએશનની ડિગ્રી મેળવી. એ પછીથી તેઓ શ્રીએ મુંબઈની આલ્ફેન્સ્ટોન કોલેજમાં રહી અને અંગ્રેજી વિષય સાથે માસ્ટર ઓફ આર્ટસની ડિગ્રી મેળવી. એ પછી તેઓ ફરી પાછા માદરે વતન અમદાવાદ આવ્યા અને અમદાવાદની સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં તેઓ પ્રોફેસર તરીકે જોડાયા. પ્રોફેસર તરીકે વર્ષ 1975 સુધી એમને સેવાઓ આપી. સાથે સાથે તેઓ શ્રી ગુજરાતી સાહિત્ય પરિષદમાં પણ એમની સેવાઓ આપતા. ગુજરાતી સાહિત્ય પરિષદના તેઓ પ્રમુખ તરીકે પણ ચૂંટાયા હતા અને પ્રમુખ તરીકેની એમને ખૂબ જ સફળ અને ઐતિહાસિક કામગીરી કરી છે, એનાથી આપણે સૌ વાકેફ છીએ. કવિ શ્રી નિરંજન ભગતનો જો વિશેષ પરિચય આપણે સૌ મેળવીએ તો ખરેખર ખૂબ જ રસપ્રદ છે. મિત્રો, આ એવા કવિ છે કે જેમના નામે એક આખો ગુજરાતી સાહિત્યનો યુગ ઓળખાય છે. કવિ નિરંજન ભગત અને રાજેન્દ્ર શાહ, એમના વિશે એમ કહેવાય છે કે નિરંજન રાજેન્દ્ર યુગ ગુજરાતી અર્વાચીન ગદ્ય સાહિત્ય માટે ખૂબ જ અગત્યના આ બે વ્યક્તિઓ છે. ગુજરાતી અર્વાચીન કવિતાઓ જો ગુજરાતી સાહિત્ય જગતમાં આવી હોય તો આ બે કવિના ખભે બેસીને આવી છે એમ આજે સાહિત્ય જગતની અંદર કહેવાય છે. ગુજરાતી સાહિત્ય ક્ષેત્રે એમને આમૂલ પરિવર્તનો કર્યા. એમના દ્વારા થયેલ પરિવર્તનોથી આજે ગુજરાતી સાહિત્ય એક વિશેષ ખ્યાતિ ધરાવે છે. નિરંજન ભગતને ગુજરાતી સાહિત્ય જગતના તમામ સન્માનો પ્રાપ્ત થયા છે એમ કહી શકાય. એમને વર્ષ 1949 કુમાર સુવર્ણચંદ્રક, વર્ષ 1953 નર્મદ સુવર્ણચંદ્રક, વર્ષ 1969 રણજીતરામ સુવર્ણચંદ્રક, આ ઉપરાંત તેઓ શ્રીને પ્રેમાનંદ સુવર્ણચંદ્રક અને નરસિંહ મહેતા એવોર્ડ પણ પ્રાપ્ત થયા છે. સાહિત્ય જગતનું સર્વોચ્ચ સન્માન એટલે સાહિત્ય એકાડેમી દ્વારા અપાતો એવોર્ડ, જે વર્ષ 1999 કવિ શ્રી નિરંજન ભગતને એમની કૃતિ ગુજરાતી સંહિતાને લઈને અર્પણ કરવામાં આવ્યો હતો. મિત્રો, આપણા આ કવિ કવિવર રવિન્દ્રનાથ ટાગોરથી ખૂબ જ પ્રભાવિત હતા અને એટલા માટે એમને ગીતાંજલિનો ખૂબ જ તલસ્પર્શીય અભ્યાસ કર્યો. સાથે સાથે તેઓ શ્રી બંગાળી ભાષા પણ શીખ્યા અને બંગાળી ભાષામાં તેઓ શ્રીએ સાહિત્ય સર્જનનો પ્રયત્ન પણ કર્યો. કવિ શ્રી નિરંજન ભગતની કવિતાઓની વાત કરીએ તો એમની કવિતા એક આગવી અને વિશિષ્ટ છાપ પાડે એવી હોય છે, જેમાં ખાસ કરીને જગતનું તત્વજ્ઞાન અને જગતના જે સત્યો છે એની વાત એમાં વિશેષ આપણને સૌને જોવા મળતી હોય છે. એમની એક કવિતા અત્રે મને યાદ આવે છે, સેજ જો કહું તો, મુંબઈ એ મહાનગરી છે અને વિશ્વના 10 સુપ્રસિદ્ધ શહેરોમાં મુંબઈને આપણે ચોક્કસ મૂકી શકીએ એવું આ આપણું મુંબઈ શહેર. પરંતુ મુંબઈ શહેરની રીતભાત અને ત્યાંના લોકોની જિંદગી અને ત્યાંની દોડાદોડી હાડમારી જોઈ અને આ કવિએ લખી નાખ્યું કે ચલમન મુંબઈ નગરી, જોવા પૂછ વિનાની નગરી, જ્યાં લોકો છે ચિત્રો જેવા ને વગર પીછાણે મિત્રો જેવા, નહીં પેટી નહીં બિસ્તર, આ તીર્થની યાત્રા છે ના અઘરી, ચલ મન મુંબઈ નગરી. તો આપણા આ કવિશ્રી નિરંજન ભગતને આજે એમનો આ જન્મદિવસ ખૂબ ખૂબ મુબારક. ઈશ્વર તેમને ખૂબ જ તંદુરસ્તી બક્ષે અને એમનું આયુષ્ય તેઓ બિલકુલ સરળતાથી અને સહજતાથી વિતાવે,
બસ એ જ શુભકામના. આપ સાંભળી રહ્યા હતા દિનવિશેષ શ્રાવ્ય એપિસોડ. આ પ્રસ્તુતિ અંગેના આપના પ્રતિભાવો, સૂચનો અને નિવેદનો આપ મારા મોબાઈલ નંબર 9799991 અથવા તો ઇમેલ આઈડી nitesh.sukhadiya@gmail.com પર જણાવી શકો છો. આજે જ સબસ્ક્રાઇબ કરો આ દિનવિશેષ શ્રાવ્ય યુટ્યુબ ચેનલ અને મેળવો રોજે રોજની વિશેષ માહિતી. આ માહિતીને આપના મિત્રો, સ્વજનો અને સ્નેહીઓ સુધી પહોંચાડો. એ સર્વને પણ આપણી અજ્ઞાનની યાત્રામાં સામેલ કરો. આપ સર્વનું જીવન હંમેશને માટે મંગલમય બની રહે, બસ એ જ શુભકામના. અસ્તુ.